અર્જુન નોવોમાં આરામ વધુથી વધુ. અર્જુન નોવોનું નિર્માણ કરતી વખતે અમે માત્ર તકનીકી ખૂબીઓ પર જ ધ્યાન નથી આપ્યું, પરંતુ અમે સમજીએ છીએ કે એક ખેડૂત હોવાને કારણે આપને આપના ટ્રેક્ટર પાસેથી શું અપેક્ષાઓ હોય છે. અમારું માનવું છે કે ટ્રેક્ટર એવું હોવું જોઈએ જે વર્ષના 365 દિવસ આપની દરેક જરૂરિયાતો પર ખરું ઉતરે અને ન થાકે ન થકાવે. આ જ કારણ છે કે અર્જુન નોવોમાં આપને આપના આરામ સંબંધી જરૂરિયાતોનું પણ પૂરેપૂરું સમાધાન મળશે. અર્જુન નોવોમાં ફૂલ પ્લેટફોર્મ છે અને આ અન્ય સર્વ ટ્રેક્ટરો કરતાં વધુ મોટું પણ છે. આપને લાંબા સમય સુધી કામ કરતી વખતે એન્જિનની ગરમી નહીં અનુભવાય. આમાં પગ માટે પણ પર્યાપ્ત જગ્યા આપી છે. આપ જોશો કે આમાં પગમાં નળવાવાળું કોઈ પણ ગિયર લીવર અથવા હેન્ડલ મોજૂદ નથી. ગિયર અને બીજા બધા લીવર અહીં બાજુમાં આપ્યા છે અને એને બદલવા પણ ખૂબ જ સરળ છે. અર્જુન નોવોની ડીલક્સ સીટ પોતાની શ્રેણીમાં એકદમ અદ્ભુત સીટ છે, વધારે પહોળી અને બહેતર. આ સીટમાં અમે એક અદ્ભુત લીવર આપ્યું છે જેના દ્વારા તમે સીટને આગળ અને પાછળ કરી શકો છો. તમે જાણો છો, આ સીટને ઉપર અને નીચે કરવાની પણ સુવિધા આપવામાં આવી છે અને અહીં પીઠની નીચેના ભાગમાં ખૂબ જ સરસ ટેકો આપવામાં આવ્યો છે. પીઠ અને પગ બંનેને આરામ મળશે. આમાં આરામદાયક સસ્પેન્ડેડ પેડલને કારણે આપ વગર થાક અનુભવીએ લાંબા સમય સુધી સફર કરી શકો છો. અર્જુન નોવોની સાથે સર્વિસમાં પણ આરામ છે. જ્યાં બીજા ટ્રેક્ટરોને 300 કલાક પછી સર્વિસ કરાવવી પડે છે, અર્જુન નોવો પૂરા 400 કલાક સુધી સરસ રીતે ચાલે છે. ખેડૂતોની સુવિધા માટે બેટરીનું બોક્સ અમે બહાર રાખ્યું છે. આ ટ્રેક્ટરમાં ચઢવા અને ઉતરવા માટે આ હેન્ડલ અને સીડી આપવામાં આવી છે.